हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नजर, हर हलचल की खबर। नमस्कार, હું છું જુહી। હલચલ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે। જંબુસર તાલુકાના 515 શ્રમિકોને વતન જવા માટે ભરૂચ રવાના કર્યા। જંબુસર તાલુકાના 515 પરપ્રાંતીય શ્રમિકોને પોતાના વતન ઉત્તર પ્રદેશ જવા માટે ભરૂચથી ટ્રેન ઉપડનારી હોય જંબુસર એસટી ડેપોથી ભરૂચ જવા મામલતદારની ઉપસ્થિતિમાં રવાના કરવામાં આવ્યા છે। હાલ કોરોના વાયરસની મહામારીમાં લોકડાઉન કરવામાં આવ્યું હતું। લોકડાઉનનો 58મો દિવસ હોય તાલુકાની કંપનીઓમાં છૂટક મહેનત મજૂરી કરી પોતાનું જીવન નિર્વાહ ચલાવતા પરપ્રાંતીય શ્રમિકોને લોકડાઉનને કારણે રોજીરોટી છીનવાઈ ગયેલી, જેને લઈ પોતાના માદરે વતન જવા અધીરા બન્યા હતા અને રાજ્ય સરકારના આદેશ અનુસાર તાલુકામાં રહેતા 3700 જેટલા પરપ્રાંતિયોની યાદી મામલતદાર જંબુસર દ્વારા તૈયાર કરવામાં આવેલ કલેક્ટર ભરૂચની સૂચના અનુસાર અને મામલતદાર જંબુસર બીએ રોહિતની નિગરાની હેઠળ અત્યાર સુધી 1500 જેટલા શ્રમિકોને પોતાના માદરે વતન મોકલવામાં આવ્યા છે। આજ રોજ જંબુસર એસટી ડેપો ખાતેથી 515 જેટલા શ્રમિકોને લઈ બસ ભરૂચ રવાના કરી હતી। વતન જતા શ્રમિકોના મોઢા પર ખુશી છલકાઈ હતી। શ્રમિકો વતન જતા હોય મામલતદાર જંબુસર દ્વારા ફૂડ પેકેટ તથા પાણીની બોટલની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી। શ્રમિકોને વતન રવાના સમયે નાયબ મામલતદાર કમલેશભાઈ પટેલ, નાયબ મામલતદાર પુરવઠા મનહરભાઈ સહિત સ્ટાફ હાજર રહ્યો હતો। કોરોના વાયરસ કોવિડ-19 જાહેર થતાં સમગ્ર દેશમાં કર્ફ્યુની સ્થિતિ અને લોકડાઉન જાહેર થવાથી ધંધા રોજગાર બંધ થતાં વિવિધ રાજ્યોમાંથી આવેલા પરપ્રાંતિઓ જેવા કે બિહાર, યુપી, ઝારખંડ અને મધ્યપ્રદેશના મજૂરો અત્રે ધંધા રોજગારના કારણે અટવાઈ પડેલા અને ધંધો રોજગાર શરૂ ના થતા અને લોકડાઉન ફોર જાહેર થતાં તેઓ બિલકુલ બેકાર બની જતા તેઓએ પોતાના દેશમાં પોતાના વતનમાં જવાની ઈચ્છા પ્રદર્શિત કરતાં સરકારશ્રીની સૂચના અન્વયે તેઓના વતનમાં પરત મોકલવાના ભાગરૂપે આજ રોજ ઉત્તર પ્રદેશના કાસગંજ તરફ જતી ટ્રેનમાં 15 બસોમાં તેઓને 15 બસો અને 507 મજૂરોને ભરૂચથી કાસગંજ જતી તરફ જતી ટ્રેન આજરોજ રવાના કરવાના કામે અમે આજે ભરૂચ રેલવે સ્ટેશન મુસાફરોને લઈ જઈ રહ્યા છીએ।